ભાગવત મંગલ ગીત રસાલા, ભાગવત મંગલ ગીત રસાલા, કર શૃંગાર મકનિયા દોવે અપનો અપનો દયો મલો, રાત સમય મથન કરે મોહન જસ ગાવે, મથન કરે મોહન જસ ગાવે, સુમિર સુમિર હરિ ગુણ સચુ પાવે, સુમિર સુમિર સચ ગુણ ગાવે, માખન મિશ્રી દયો મદાઈ, માખન મિશ્રી દયો મદાઈ, ઓટ્યો દૂધ કપૂર મિલાઈ, ઓટ્યો દૂધ કપૂર મિલાઈ, સમે ઉઠે બ્રજવાલા, પ્રાત સમે જેમ કીર્તનો અષ્ટ સખાએ દર્શન કર્યા અને ગાયા, એમ આ નિત્ય લીલામાં પણ જે દર્શન થયું તે લખાયું, તે ગવાયું, તે બોલાયું. નંદ ભવનની બાલ લીલાઓ કઈ કઈ? શરૂઆત થાય સવારે ઠાકોરજી જાગે ત્યારથી બાલ લીલાઓ. તો ઠાકોરજી જશોદાજી જ્યારે જગાવવા જાય ત્યારે પહેલા મુખવસ્ત્ર અને વેણુજી ગાદીમાંથી પધરાવી અને સિંહાસન ઉપર પધરાવે, પછી જશોદાજી ઠાકોરજીને શ્રીકંઠ સુધી ચાદર ખોલે બાલ લીલામાં, મુખારવિંદ નિરખે, ઠાકોરજી જાગી ગયા છે પણ આંખ બંધ છે, પોતાના સિંહસ્થથી કોમલ કોમલ સિંહસ્થથી ઠાકોરજીના શિયંગને સંવારે, જશોદાજીનું સ્પર્શ થતાની સાથે ઠાકોરજીને પણ રોમાંચ થાય અને શ્રી જશોદાજીના અશ્રુપાત થાય. ત્રિભુવનના નાથને જગાવવાનો અવસર. જાગ્યા, એકવાર જ્યાં પહોળી રહ્યા હતા ત્યાં પહોળેલા બિરાજમાન કર્યા. ઠાકોરજીને ક્યારે પણ ખોલીને તરત લઈને અને સિંહાસન પર નહીં પધરાવી દેવા, જ્યાં જગાડો ત્યાં પહેલા બિરાજમાન કરો. આપણે પણ ચાદર ફેંકીને તરત પથારીમાંથી ભાગતા નથી, એકવાર જાગીએ છે, બેસીએ છે ને પછી ઉતરીએ છે. ઠાકોરજીને જગાડ્યા, શૈયાજી પર એકવાર આપણી તરફ મુખારવિંદ કરી બિરાજ્યા અને પછી આજ્ઞા લઈ ઠાકોરજીને શિયસ્ત પર પધરાવી અને ગાદી પર પધરાવી. જેમ જશોદાજી કરતા એમ આપણે કરવું, આ નિત્ય લીલા છે. અને એ બાલ લીલામાં શ્રી ઠાકોરજી જ્યારે બાલ લીલા કરે છે ત્યારે જશોદાજીએ ટેરો કર્યો, સહચરીઓ જે સાથે છે એ કોઈ ઉષ્ણ જલની વ્યવસ્થા કરી રહ્યું છે, કોઈ મલમલનું અંગવસ્ત્ર તૈયાર કરે છે, કોઈ સ્નાન ચોકી તૈયાર કરી રહી છે, બધી વ્યવસ્થાઓ થઈ રહી છે જ્યાં સુધી ઠાકોરજી મંગલભોગ આરોગ્ય ત્યાં સુધી. પણ બાલ લીલા કેવી છે, રોજ ઠાકોરજી એક સરખો મંગલભોગ ધરવામાં તો આપણો એક સરખો જે નેક છે તે જ છે, દહીં છે, દૂધ છે, ઠોર છે, સેવનું નગ છે, સંધાણો છે, માખણ છે, મિશ્રી છે, ગોરસ છે, આરોગ્ય પણ ઠાકોરજી જે ભોગ ધરાય તે જ છે. પણ દર વખતે ઠાકોરજી ગંભીરતાથી આપણે બિરાજમાન કરીએ એવું બિરાજીને આરોગ્ય જરૂરી નથી.
અરોગતા અરોગતા ઠાકોરજી નિજ મંદિર માંથી બહાર પધારી જાય. ભોગ સરવાનો સમય થાય, ઠાકોરજી પાછા પધારી ગાદી પર બિરાજમાન થઈ જાય. ભોગના સમયમાં, કારણ કે ભૌતિક ભોગ તો છે જ નહીં, અલૌકિક ભોગ છે. જે સામગ્રી સન્મુખ કરી છે એ સામગ્રીની પણ સ્વરૂપ ભાવના છે. એ માખણ, મિશ્રી, દૂધ, દહીં, ઠોર, સેવનું નંગ, સંધાણો, જે કંઈક મુકાયું છે એ સામગ્રી પણ સ્વરૂપાત્મક છે. એ સામગ્રીનો પણ ભાવ બ્રજભક્તનો ભાવ છે. ઠાકોરજી અરોગે શેષ મહાપ્રસાદ છોડે અને અરોગતા અરોગતા પાછું ક્વચિત ગાયંતી, ઘણીવાર અરોગતા અરોગતા ગાવા લાગી જાય. ક્વચિત નૃત્યયતી, ક્વચિત અરોગતા અરોગતા ભાવભંગીમાઓ કરવા લાગે. ક્વચિત ધાવયતી, ઘણીવાર અરોગતા અરોગતા દોડવા લાગે. ઘડીકમાં બાલ રૂપ ધારણ કરે અને ઘડીકમાં કિશોર રૂપ ધારણ કરે. ઘડીકમાં નવજાત શિશુનું રૂપ ધારણ કરે ને જેમ જશોદાજી પધારે જેવા હતા તેવા, જૈસે થે એસે બિરાજ જાય શ્રી ઠાકોરજી.